સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા શુક્રવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા કામોમાંથી બે કામોને સમિતિએ મુલતવી રાખી અન્યોને મંજૂરીની મહોર મારી હતી. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા શુક્રવારના રોજ મળી હતી, જેમાં વિવિધ શહેર વિકાસ સહિતના 16 કામો રજૂ થયા હતા, જેમાંથી ચર્ચા વિચારણા બાદ બે કામોને મુલતવી રાખી સમિતિએ 14 કામોને મંજૂરીની મહોર મારી હતી, જે અંગે સ્થાયી સમિતિના અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી. સ્થાયી સમિતિના ખંડમાં 4 કલાકે સ્થાયી સમિતિની મીટિંગ મળી હતી. એજન્ડા પરના કુલ 16 કામ હતા. 16 પૈકી 15 અને 16 નંબરનું જે કામ છે તેમાં રૂબરૂ બોલાવવામાં આવે છે અને બાકીના કામો મંજૂર કરવામાં આવે છે. એમાં મુખ્યત્વે જે 12 નંબરનું કામ હતું કતારગામ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું, તે પણ મંજૂર કરવામાં આવ્યું છે. અને એમાં મુખ્ય મુદ્દા એ છે કે ભૂતકાળમાં આ બાબતે 4 વખત ટેન્ડરિંગ થયું હતું, પણ કોઈ એજન્સી આવી નહોતી. પછીથી ટેન્ડરિંગ કરતા જે એજન્સી આવી હતી તેમાં જે H1 એજન્સી હતી તેને કામ આપવામાં આવ્યું છે. અને એ બાબતે ભૂતકાળમાં જે એઝ પર ટેન્ડર નોર્મ્સ હતા એમાં બે બેચ હતા. એક સવારનો જે હતો જનરલ બેચ હતો અને બપોરનો હતો તે એક્સક્લુઝિવ મહિલાઓ માટેનો હતો. પણ એમાં એમની સાથે અધિકારીઓના માધ્યમથી વાટાઘાટ કરીને એવું સૂચના આપવામાં આવી છે કે બે બેચની જગ્યાએ 3 બેચ કરવામાં આવશે, ત્રીજો એક સાંજનો બેચ પણ જનરલ રાખવામાં આવે એવી એમને કહેવામાં આવ્યું છે. અને આ રીતે કામ મંજૂર કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં મંજૂર થયેલા શહેર વિકાસના કામો હવે વેગ પકડશે. બ્યુરો રિપોર્ટ સુરત.